हवामान विभाग की आगाही पगले राज्य अलग अलग विस्तारों में आज वरसादी माहौल जोवा मळ्यो। सौराष्ट्र गीर सोमनाथ द्वारका सहित जिल्लाओं में वरसाद जोवा मळ्यो। गीर सोमनाथ ने वीरावल पंथक में सतत कमोसमी वरसादे खेडूतों की चिंता वधारी छे। जिल्लाना चांडुवाव डारी सुपासी कीडीवाव सहित गामडाओं में मुशळधार वरसाद खाबक्यो। अर्धा कलाक में एक इंच जेटलो वरसाद नोंधाता गामनी शेरी में घूटणसमा पाणी भराया। आ तरफ द्वारकाना भाणवड़ और भाटिया पंथक में कमोसमी वरसाद वरस्यो। भाणवड़ में गाजवीज साथ बे कलाक में 2.5 इंच जेटलो वरसाद खाबक्यो, जेना कारणे अनेक विस्तारों में पाणी भरावाना दृश्यो जोवा मळ्या। तो भाटिया पंथक में सतत त्रीजा दिवसे मेघराजाए तोफानी बेटिंग करी। भारे वरसाद ने कारणे भाटिया की मुख्य बजारों में पाणी भराया। बजार में जाने नदियों वहती होय तेवा दृश्यो जोवा मळ्या। छेल्ला 3 दिवस थी पड़ी रहेला सतत वरसाद ने कारणे भाटिया पंथकना खेडूतोने पण भारे नुकसानी वेठवानो वारो आव्यो छे। आ तरफ उत्तर गुजरात बनासकांठा में पण वरसाद खाबक्यो। धानेराला वाचोल बापला सहित गामडाओं में धोधमार वरसाद पड्यो। वातावरण में आवेला अचानक पलटा बाद वरसाद पड़ता मगफळी बाजरी सहित पाक ने नुकसान थवानी भीति सेवाई रही छे। थोड़ा वरसाद में अमदावाद पानी पानी थई गयुं। शहर ना अनेक विस्तारों में पानी भराया दृश्यो जोवा मळ्या। अमदावाद में वीजळी ना कड़ाका भड़ाका साथे वरसाद खाबकता समग्र शहर धणधणी उठ्यो। केटलाक विस्तारों में धोधमार वरसाद खाबक्यो। एलिस ब्रिज पालडी मेमनगर बोपल सोला आमली वस्त्रापुर प्रहलादनगर एसजी हाईवे थलतेज सहित विस्तारों में पानी भराया। वहली सवारथी पानी भराता विद्यार्थियों ने नौकरियात वर्ग माटे वरसाद मुसीबत बन्यो। आ तरफ वरसाद थी शॉपिंग फेस्टिवल पण प्रभावित थयो। सिंधु भवन रोड पर चाली रहेला शॉपिंग फेस्टिवल ना स्थल पर पानी भराता व्यापारी अने ग्राहकों ने पारावार मुश्किली वेठवानो वारो आव्यो। पाणी अने कादो फैलाई जता शॉपिंग फेस्टिवल ना प्लान पर पाणी फरी वळ्यु। માવઠાએ સૌરાષ્ટ્રમાં ખેડૂતોની દિવાળી બગાડી। નવરાત્રી બાદ પડેલા વરસાદમાં મગફળી કપાસ સોયાબીન સહિતનો પાક ધોવાયો। ગુજરાત સહિત દેશમાં ચોમાસાની વિદાય તો થઈ, પરંતુ વરસાદ ખેડૂતોની પાછળ પડી ગયો હોય એમ લાગે છે। સૌરાષ્ટ્રના જૂનાગઢ રાજકોટ જામનગર સહિતના જિલ્લામાં પડેલા માવઠા ખેડૂતોની દિવાળી બગાડી ચૂક્યા છે। ધોધમાર વરસાદ પડતા ખેતરમાં રહેલા મગફળી કપાસ અને સોયાબીન સહિતનો પાક ધોવાઈ ગયો છે। ગોંડલના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદમાં તબાહીના દ્રશ્યો જોવા મળ્યા। ભારે વરસાદને કારણે ખેડૂતોના મગફળીના પાથરા પાણીના પ્રવાહમાં તણાતા નજરે પડ્યા। ધોરાજી તાલુકાના નાની પરબડી ગામે 3 ઇંચ વરસાદ ખાબકતા હજારો વીઘામાં મગફળીના પાકને નુકસાન થયું। અમરેલીના મંગવાપર ગામના ખેડૂતો મગફળીના પાકનું મબલક ઉત્પાદન કરે છે। ખેતરમાં પાક પણ તૈયાર થઈ ગયો છે। ખેડૂતોને આશા હતી કે પાક સારો થયો છે તો દિવાળી પણ સુધરશે, પરંતુ વરસાદે તમામ સપનાઓ પર પાણી ફેરવી દીધું। આ તરફ જામનગર જિલ્લામાં પણ માવઠાએ વિનાશ વેર્યો। 4 ઇંચ વરસાદથી તાલુકાની નદીઓમાં પૂર આવ્યા। પાણીનું વહેણ એવું આવ્યું કે મગફળીનો પાકનો સોથ વળી ગયો। ખેડૂતોની માંગ છે કે સરકાર નુકસાનીનો સર્વે કરી ઝડપથી સહાય આપે। સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો। રાજ્યમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી। સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતના ખેડૂતોના સપના પણ વરસાદી પાણીમાં તણાયા। દક્ષિણ ગુજરાતના સુરત અને ડાંગ જિલ્લામાં પડેલા માવઠાએ ખેતરોમાં તબાહી મચાવી। હજીરા સારોલી રોડ પર વરસાદના કારણે ખેતરો જમીનદોસ્ત થયા, જેના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું। મોંઘુ બિયારણ અને દવાઓ પાણીમાં ધોવાઈ ગયા। આ તરફ સુરતના ઓલપાડ તાલુકામાં પણ ડાંગરના પાકને પારાવાર નુકસાન થયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા। ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે ખેતરોમાં ઉભેલો ડાંગરનો પાક જમીનદોસ્ત થયો। ખેતરોમાં વરસાદે પાણી ફરી વળ્યા। ખેડૂતોનું કહેવું છે કે ઓલપાડ તાલુકામાં 1,80,000 હેક્ટરમાં ડાંગરના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે। પાકનું ઉત્પાદન પણ સારું હતું, પરંતુ નવરાત્રી બાદ પડેલા વરસાદે ડાંગરના પાકને મોટું નુકસાન કર્યું। ખેડૂતોની માંગ છે કે સરકાર તેમની વહારે આવે, પાક નુકસાનીનો સર્વે કરી ઝડપથી સહાય ચૂકવવામાં આવે। અતિભારે વરસાદના કારણે કચ્છનું રણ દરિયો બન્યું, જેના કારણે પ્રવાસીઓ વિલા મોઢે પરત ફરી રહ્યા છે। કચ્છમાં જાણે સફેદ રણને વરસાદનું ગ્રહણ લાગ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે। ચોમાસાની સિઝનમાં કચ્છમાં પડેલા અતિભારે વરસાદને કારણે સફેદ રણમાં હજુ પણ પાણી ભરાયેલું છે। હાલ સફેદ રણ જાણે કે અફાટ દરિયો બન્યું હોય તેવું લાગી રહ્યું છે। દર વર્ષે સફેદ રણ જોવા માટે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ અહીં પહોંચે છે, પરંતુ આ વખતે કચ્છમાં પડેલા ભારે વરસાદને કારણે પ્રવાસીઓ નિરાશ થઈ પરત ફરી રહ્યા છે। રણમાં પાણી ભરાયેલા હોવાથી પ્રવાસીઓ વિલા મોઢે પાછા ફરી રહ્યા છે। આ તરફ 11 નવેમ્બરથી કચ્છમાં રણોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે રણમાં હજુ પણ પાણી ભરાયેલા હોવાથી રણોત્સવમાં આવતા પ્રવાસીઓ નિરુત્સાહી જોવા મળી રહ્યા છે। મહત્વનું છે કે વર્ષ 2023-24માં યોજાયેલા રણોત્સવમાં 945 વિદેશી સહિત 4,24,000 પ્રવાસીઓ મુલાકાતે પહોંચ્યા હતા, જેના કારણે સરકારને પણ 3.67 કરોડની આવક થઈ હતી। પરંતુ આ વખતે જો પાણીનો નિકાલ નહીં થાય તો પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો થઈ શકે છે, સાથે જ સરકારની આવકમાં પણ નુકસાન થઈ શકે છે। આ સાથે જ સ્થાનિક રોજગારી ઉપર પણ માઠી અસર વર્તાશે। સ્થાનિકોની માંગ છે કે સરકાર ઝડપથી રણમાંથી પાણીના નિકાલની વ્યવસ્થા કરે। દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ વરસાદ ખેડૂતોની મજા બગાડી શકે છે।
અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમની અસર ગુજરાતમાં પણ વર્તાઈ રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના અનુમાન પ્રમાણે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે, તો સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે। હવામાન વિભાગ પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે। એક તરફ માવઠાના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, ત્યારે હજુ પણ જો ભારે વરસાદ પડશે તો ખેડૂતોની સ્થિતિ કફોડી બની શકે છે। માવઠું ખેડૂતોની કમર તોડી રહ્યું છે, ખેડૂતોના મોંઘા ભાવના બિયારણ અને દવાઓ પાણીમાં ધોવાઈ રહી છે। રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેના કારણે રાજકોટ જિલ્લામાં રોગચાળો માથું ઉંચકી રહ્યો છે। વરસાદી વાતાવરણને કારણે મત્સરજન્ય રોગચાળામાં સતત વધારો જોવા મળી રહ્યો છે। છેલ્લા એક સપ્તાહમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ચોપડે ડેન્ગ્યુના 20 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે કે મેલેરિયાના 2 જેટલા કેસ તેમજ સામાન્ય તાવ, શરદી, ઉધરસ સહિતના વાયરલ ઇન્ફેક્શનના 1500થી વધુ કેસ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયા હોવાનું જાણવા મળ્યું। ત્યારે હાલ આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે ફોગિંગ, દવાનો છંટકાવ તેમજ ટેબ્લેટ વિતરણ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે। ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને પોતાના ઘર તેમજ ઓફિસ આસપાસ પાણી ન ભરાવા દેવા માટે અપીલ કરવામાં આવી છે। રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ચોપડે ડેન્ગ્યુના ભલે છેલ્લા એક સપ્તાહમાં 20 જેટલા કેસ નોંધાયા હોય, પરંતુ રાજકોટ શહેરની ખાનગી હોસ્પિટલમાં નોંધાયેલા ડેન્ગ્યુના કેસનો આંકડો અનેક ગણો હોવાનું જાણવા મળ્યું છે। ગોંડલ માર્કેટયાર્ડમાં મગફળીની મબલક આવક નોંધાઈ છે, ગોંડલ માર્કેટયાર્ડ મગફળીની આવકથી ઉભરાયું છે। સૌરાષ્ટ્રનું સૌથી મોટું ગણાતું ગોંડલ માર્કેટયાર્ડ મગફળીની આવકથી ઉભરાયું છે। માર્કેટયાર્ડમાં મગફળીની બબલક આવક નોંધાઈ રહી છે। હાલ ગોંડલ માર્કેટયાર્ડમાં અંદાજે 1 લાખથી વધુ ગુણીની મગફળીની આવક થઈ રહી છે। મોટી સંખ્યામાં ખેડૂતો મગફળીના પાક સાથે ગોંડલ માર્કેટયાર્ડ ખાતે પહોંચી રહ્યા છે। હાલ યાર્ડમાં પ્રતિમણ મગફળીના ભાવ 900 થી 1250 સુધી મળી રહ્યા છે, જ્યારે 66 નંબરથી મગફળીનો ભાવ 1600 થી 2200 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે। ખેડૂતોનો આરોપ છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે મગફળીના ભાવ 200 થી 300 રૂપિયા ઓછા મળી રહ્યા છે। એક તરફ વરસાદથી ઉત્પાદનમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો, તો માર્કેટમાં પણ ઓછા ભાવ મળતા ખેડૂતોમાં રોષ છે। ખેડૂતોની માંગ છે કે સરકાર મગફળીના પૂરતા ભાવ આપે। આ તરફ માર્કેટયાર્ડના સેક્રેટરીનું કહેવું છે કે મગફળી ભીની હોવાથી ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે। બીજી તરફ સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી કરાઈ છે, સાથે જ યાર્ડમાં જગ્યા ન હોવાથી મગફળીની આવક બંધ કરાઈ છે। શિયાળુ પાકને વાવેતર પહેલા ખાતર લઈને ખેડૂતોમાં રાડ જોવા મળી રહી છે। ચોમાસાની સિઝન ખતમ થતાં જ ખેડૂતો હવે શિયાળુ પાકના વાવેતરમાં લાગ્યા છે, પરંતુ ખેડૂતો માટે સૌથી મોટું સંકટ છે ખાતરની અછત। રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ખાતરની અછત હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, ત્યારે કચ્છના વાગડ વિસ્તારમાં એટલે કે રાપર તાલુકામાં પણ ખાતરની અછતથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો। ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી લાઈન લગાવીને ઊભા રહી જાય છે। ખેડૂતોને છેલ્લા કેટલાક દિવસોથી ખાતર માટે ધક્કા ખાવા પડી રહ્યા છે। ખેડૂતો ચપ્પલ મૂકી લાઈન બનાવી રહ્યા છે। રાપરની ઈપીએમસી ખાતે ખાતરનું વિતરણ કરવામાં આવે છે। દરરોજ સવારે ખાતરની એક ગાડી આવે છે અને ખેડૂતો સવારે 4 થી 5 વાગ્યાથી લાઈનમાં જોતરાઈ જાય છે। એક ગાડીમાં માત્ર 700 બોરી ખાતર આવતું હોવાથી કેટલાક ખેડૂતોને આખરે નિરાશ થઈ પરત ફરવાનો વારો આવે છે। ખાતર માટે વારંવાર ધક્કા ખાવા પડતા હોવાથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો હતો। મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થતા હોબાળો મચાવ્યો હતો। આખરે પોલીસ બંદોબસ્ત વચ્ચે ખાતરનું વિતરણ કરવાનો વારો આવ્યો હતો। ગીર સોમનાથના તાલાલા મેંગો માર્કેટમાં ઇકોઝોનના વિરોધમાં ખેડૂતોનું સંમેલન મળ્યું। ગીર સોમનાથ જિલ્લામાં ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરોધ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે। તાલાલાના મેંગો માર્કેટમાં કિસાન સંઘના અધ્યક્ષ સ્થાન ઇકો ઝોનના વિરોધમાં સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સરપંચ અને આગેવાનો હાજર રહ્યા। જૂનાગઢના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા પણ સંમેલનમાં જોડાયા। તેમણે કહ્યું કે તેઓ રાજ્ય અને કેન્દ્ર સરકારમાં આ મુદ્દે રજૂઆત કરશે। 2016માં પણ કાયદાના કેટલાક નિયમોનો વિરોધ થયો હતો, ત્યારે અમે ખેડૂતો સાથે હતા અને અત્યારે પણ ખેડૂતો સાથે જ છીએ। આગામી સમયમાં ઇકો ઝોનના વિરોધ માટે રણનીતિ ઘડાશે। ગીર સોમનાથ બાદ જૂનાગઢમાં પણ ઇકો ઝોન મામલે વિરોધ વધી રહ્યો છે। મેંદરડામાં ખેડૂતોનું મહાસંમેલન યોજ્યું। ગીર સોમનાથ અને જૂનાગઢના કેટલાક વિસ્તારોનું ઇકો ઝોનમાં સમાવેશ કરતા ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી છે, જેને લઈને હવે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે। ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ખેડૂતો આ મામલે વારંવાર બેઠકો યોજી વિરોધ નોંધાવી રહ્યા છે। જૂનાગઢ જિલ્લાના મેંદરડામાં કિસાન સંઘના નીજા હેઠળ ખેડૂત સંમેલન મળ્યું, જેમાં આસપાસના તમામ ગામના ખેડૂતો અને આગેવાનો હાજર રહ્યા। સંમેલનમાં ઇકો ઝોન કાયદાને નાબૂદ કરવા ખેડૂતોએ માંગ કરી, મામલતદારને આવેદનપત્ર આપ્યું। ઇકો સેન્સિટિવ ઝોનને લઈ ખેડૂતોનું કહેવું છે કે કાયદાના કારણે અમારી જમીન છીનવાઈ જશે અને અમારું અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવી શકે છે। ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી કે જો કાયદા નાબૂદ કરવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે
આ સાથે જ આવતા દિવસોમાં અમરેલી ખાતે વિશાળ સંમેલનની જાહેરાત પણ કરવામાં આવી છે. મહત્વનું છે કે એશિયાઈ સિંહોના રક્ષણ માટે સરકારે ગીર રક્ષિત વિસ્તારના આસપાસોના 1,80,000થી વધુ એટલે કે 1,84,000 સુધીનો હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લાના કુલ 196 ગામોનો સમાવેશ થાય છે. ઇકો ઝોન જાહેર થતાં જ ખેડૂતોમાં નિર્ણયને લઈને ભારે રોષ જોવા મળ્યો છે. બહારનું ખાવાના શોખીન હો તો થઈ જજો સાવધાન, કેમ કે રેસ્ટોરન્ટમાં બનતા સમોસા ખરાબ બટાટાનો ઉપયોગ થયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. આજકાલ લોકોને બહાર ખાવાનો ઘણો શોખ છે, પરંતુ આ શોખ તમને ભારે પડી શકે છે. શોખ તમારા માટે બીમારી નોતરી શકે છે. બહારનું ખાવું તમારા માટે ઝેર સાબિત થઈ શકે છે, કેમ કે આ જ પ્રકારની ઘટના સામે આવી છે અમદાવાદમાંથી. અમદાવાદમાં સમોસા ખાવા જાઓ તો જરા જોઈ લેજો કે તેમાં વપરાયેલા બટાટા સારા છે કે નહીં. અમદાવાદના એક ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો જેમાં સમોસા ખરાબ બટેટાનો ઉપયોગ થયો હોવાનો આરોપ છે. સડેલા બટેટાથી સમોસા બનાવ્યા હોવાનો વિડીયોમાં વાયરલ જોવા મળી રહ્યો છે. મુદ્દો, ગ્રાહકે બગડેલા બટેટા સાથેનો વિડીયો વાયરલ કર્યો. આ વિડીયો પ્રભાત ચોક પાસે આવેલ સિટી સમોસાનો હોવાનો દાવો કરાઈ રહ્યો છે. ગ્રાહકે બનાવેલા વિડીયોમાં દાવો કરાયો છે કે સમોસાની દુકાનમાં પણ અઢળક ગંદકી જોવા મળી રહી છે. દુકાનમાં રાખેલા અન્ય બટેટા પણ સડેલા જોવા મળ્યા. આ અંગે ગ્રાહકે એમસીમાં ઓનલાઈન ફરિયાદ કરી. આ પ્રકારના સમોસા ખાવાથી આરોગ્યને હાનિ પહોંચી શકે છે અને લોકો બીમાર પણ થઈ શકે છે. દુકાનદાર પર બટેટા સડેલા હોવાનું કબૂલે છે. જો કે તહેવાર ટાણે એક્ટિવ થતા એએમસીના આરોગ્ય વિભાગને આરોગ્ય સાથે ચેડા થતા નથી દેખાતા. શું એએમસી ચેકિંગના નામે માત્ર ઢાક પીછોડા જ કરે છે? એવા સવાલો સ્થાનિકો પૂછી રહ્યા છે. આણંદ ખંભાત પેસેન્જર ટ્રેન રોકી વિરોધ કરતા અનેક મુસાફરો અટવાયા. આણંદની ખંભાત રેલવે લાઇન ફાટક વારંવાર બંધ રહેવાથી લોકોમાં રોષ સતત વધી રહ્યો છે. છેલ્લા 4 દિવસમાં બીજી વખત ટ્રેન રોકી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સાંસીજ ગામ નજીક ફાટક બંધ રહેતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રજૂઆત છતાં કોઈ નિરાકરણ ન આવતા મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા અને આણંદ ખંભાત ટ્રેનને રોકી હતી. રેલવે ટ્રેક પર બેસી લોકોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે ટ્રેનમાં મુસાફરી કરતા સ્થાનિકો પણ અટવાયા. ધારાસભ્ય ગજેન્દ્ર પરમારની મુશ્કેલીમાં વધારો થયો છે. તેમની સામે બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્ર પરમાર સામે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ આખરે બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. ગાંધીનગરના સેક્ટર 21 પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદની હાઈકોર્ટને જાણ કરાઈ. પૂર્વ મંત્રી અને એમએલએ ગજેન્દ્ર પરમાર સામે અનુસૂચિત જાતિ અને જનજાતિ પ્રતિબંધ અધિનિયમ અંતર્ગત ફરિયાદ નોંધાઈ. પીડિતાના વકીલે કોર્ટમાં જણાવ્યું હતું કે 2021થી સમગ્ર કેસમાં કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. પીડિતાને પણ નિવેદન માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી હતી, પરંતુ કોઈ કારણોસર પીડિતાની ફરિયાદ લેવામાં આવી નહોતી. સમગ્ર ઘટનાને લઈ હાઈકોર્ટે આકરું વલણ દાખવ્યું. કોર્ટે ટકોર કરી હતી કે 2021થી ફરિયાદ નોંધવામાં નથી આવી, માત્ર પૂછપરછ કરવામાં આવી રહી છે. બાદમાં એડવોકેટ જનરલે ગજેન્દ્ર પરમાર સામે ફરિયાદ નોંધવા હાઈકોર્ટમાં ખાતરી આપી હતી. ફરિયાદ નોંધાઈ હોવાની જાણ હાઈકોર્ટને પણ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં ગજેન્દ્ર પરમારની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થઈ શકે છે.